એટલે એની માટે થોડોક ઈગો ઓછો કરવો પડે. મને જ બધું આવડે, મને જ બધું ફાવે અને હું કહું છું એ પ્રમાણે જ. અને 15 વર્ષથી મેં જ આ કંપની ગ્રો કરી છે. એ ઈગો કોઈએ નહીં રાખવાનો. ઈગો રાખશો તો સારા વિચારો નહીં આવે, કારણ કે ઈગોનું બર્ડન એટલું બધું હોય છે ને, ઇટ હેઝ ધી પાવર ટુ સપ્રેસ. હા, ઈગોના લીધે તમે હાર્ડવર્ક કરશો. આ બધું સાંભળજો શાંતિથી. આઈ એમ ટોકિંગ સમથિંગ વેરી ડીપ. ઈગોના લીધે તમે હાર્ડવર્ક કરશો, કારણ કે યુ વોન્ટ ટુ શો ટુ ધ પીપલ યોર સક્સેસ, યુ વોન્ટ ટુ શો ટુ ધ સોસાયટી યોર ગ્રોથ. ઈગોના લીધે હાર્ડવર્ક થાય. ઈગોના લીધે તમે સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં પણ કામ કરવાનું ચાલુ રાખશો. યુ વોન્ટ ટુ સેટિસ્ફાય યોર ઈગો. પણ ઈગોના બર્ડન નીચે તમને રિયલ ગુડ આઈડિયાઝ ફોર ગ્રોથ ઓફ યોર સેલ્ફ, એન્ડ મોર ઇમ્પોર્ટન્ટ દેન દેટ, ટુ imbibe the principle in your life that you don't count your luxuries on the amount of money that you have in your bank accounts. You don't count your luxuries on the number of people that you have in your networks. You don't count your luxuries on the amount of materialistic pleasures that you have. You count your luxuries on the number of lives that you enriched in your journey as a human being upon this earth. એ વિચાર ઈગો નહીં હોય તો જ આવશે, નહીં તો નહીં આવે. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, સર્વન્ટ લીડરશીપની વાત થાય છે. તમે બધાએ પણ આ વાત ખૂબ શબ્દ સાંભળ્યો હશે. અગેન niche term, servant leadership. Believe that the chairman or the managing director, you are the first servant of your company. એની માટે હું તમને પ્રસંગ કહું. કેમ આજે 40,000 સ્વયંસેવકો અહીંયા સેવામાં છે? All of them are qualified. All of them are coming from some very good families. કાર્તિક અને અનીશને બોલાવજો. Come from very good families. કારણ કે એની પાછળ સર્વન્ટ લીડરશીપનો બહુ જ મોટો એક્ઝામ્પલ હતો. 21st May 1950, I am repeating, 21st May 1950, when Pramukh Swami Maharaj was ordained as the president of BAPS. એટલે આજથી લગભગ 72 વર્ષ પહેલા જ્યારે પ્રેસિડેન્ટ 28 વર્ષની ઉંમર એમને બનાવ્યા. સ્મોલ સેરેમની ઇન ધ ઇવનિંગ, attended by about 10-15 people at આંબલીવાડી પોળ in અમદાવાદ. અને ત્યાં બધા ગેધરિંગ હતું. કલાકની સેરેમની થઈ. એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજ એમને ચાદર ઓઢાડીને પ્રમુખ બન્યા. પછી બધા જમ્યા. તે દિવસે તો કેટરિંગ હતું નહીં 1950માં ફૂડ માટે. એટલે આસપાસના 3-4 ડિવોટીઝના ઘરેથી જે વિમેન ફોલ્ક હોય એ લોકોએ વાસણ ભેગા કરેલા, ત્યાં રસોઈ કરેલી અને બધા 15-25 જણા જમ્યા. બધાને વિદાય આપી પછી પ્રમુખ સ્વામી મહારાજ રાત્રે 9 વાગે રસોડામાં જમવા માટે ગયા. ત્યાં બધા એઠા વાસણો પડેલા. 15-25 જણા જે સેરેમની એટેન્ડ કરી એમના એઠા વાસણો પડેલા. નાઉ imagine the situation. He was the president of the organization. He could have commanded to people, okay, please offer your services here. Nope. એક સેકન્ડના વિચાર કે વિલંબ વગર પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં ને ત્યાં વાસણ ઉટકવા માટે બેસી ગયા. 1.5 કલાક સુધી એમણે વાસણ ઉટક્યા અને પછી પોતે રાત્રિ ભોજન લીધું. પૃથ્વી પર કોઈને સર્વન્ટ લીડરશીપ જેવો શબ્દ જ્યારે ખબર નહોતી, શબ્દ જન્મ્યો નહોતો, તે દિવસની આ વાત કરું છું. દુનિયામાં એક પણ એસોસિએશનના એક પણ પ્રેસિડેન્ટની આ કહાની નથી કે જ્યારે પોતે પ્રેસિડેન્ટ બન્યા હોય, પોતાનો કોરોનેશન હોય, એમાં જે ગેસ્ટ ભેગા થયા હોય એને એમને આવી સર્વિસીસ આપી હોય, આવી એની ભાવના હોય. And that is why he remained the president of BAPS for 65 years. Unchallenged, no controversies, no elections. In BAPS we don't have any elections. If elections come in, spirituality dies. And if spiritualism is living, you don't need elections. એટલે 65 વર્ષ સુધી એ પ્રમુખ રહ્યા અને આ ગ્રોથ BAPS નો આટલો બધો થયો. સર્વન્ટ લીડરશીપ. અને એ સર્વન્ટ લીડરશીપના લીધે આજે 40,000 આર ઇન પર્સન. તમને બાલનગરીમાં અમારા સ્વયંસેવકો લઈ જશે. 4,000 children in one dress. The way they speak. તમને સુવર્ણનો શો જોશો. 150 girls this size, 8, 9, 10 years old. They'll perform on the stage like Broadway in New York. They will come to you in the audience. They will engage you. તમે the show of શેરુ અત્યારે જોશો.
where we teach children and adults કે know your company and identify yourself. એમાં 150 children on the stage. Beautiful costumes. They will come in the audience, meet you, again get on the stage. Involvement and immersive experiences થશે. હું તમને થોડી ઝલક આપું છું કે તમે શું જોવાના છો. If 40,000 volunteers, ટોટલી તો 80,000 સેવા કરી છે, કોઈ 5 દિવસ 10 દિવસ એવી રીતે, એનામાં સેવાની ભાવના, સર્વન્ટ લીડરશિપ કેવી રીતે આવી? કેવી રીતે આવી? Because of that incident of 21st May 1950. કે વી આર હર્બન સર્વન્ટ્સ હિયર. અમારા જો થોડા સ્વયંસેવકોને ઇન્ટ્રોડ્યુસ કર્યું. કાર્તિક છે ને, કાર્તિક અહીંયા બોલાવે ને, જો આ કાર્તિક દવે છે, હી ઇઝ અ પાયલટ વિથ કતાર એરલાઇન્સ. He worked with Spice for many years. How many years? 12 years with Spice as pilot. Now with Qatar, very high salary. And for 1 month, he has taken a leave to serve. And he will be one of them who will be taking care of you in the meals. Anish છે. Anish Patel છે. He is director with AIMS Oxygen in Baroda. And a very well-to-do family, a very big business family. He is also for 1 month here in the સેવા. તમે બ્લુ જેકેટ્સમાં જોશો ને, એ બધા ગેસ્ટ રિલેશન્સમાં છે. તમે અલગ અલગ કલર્સ જોશો. થેન્ક યુ. તો કહેવાની વાત એ છે કે આવા સ્વયંસેવકો છે. ત્યાં બાલનગરીમાં જે છોકરાએ ડિઝાઇન કરી છે, લાસ્ટ 6 months, he left aside $250,000 job in Dubai. And for 6 months he is serving here. $250,000. આ સર્વન્ટ લીડરશિપના પાઠ એ પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગમાંથી બધા ભણ્યા. એટલે આ સેવા કરવાની ભાવના છે. World over the institutes have funds and projects, but the third element, volunteers, is challenging. Volunteers આવા મળવા ને એ બહુ ચેલેન્જિંગ છે. એટલે my second point in the growth story is servant leadership. સર્વન્ટ લીડરશિપમાં તમે તો બીજું શું કરશો, પણ તમારા ક્લાસ 3 અને ક્લાસ 4 એમ્પ્લોયીના લગ્નમાં અથવા દીકરાના લગ્નમાં તમે કલાક સ્પેન્ડ કર્યો હોય, એના ઘરે જઈને એ છાતી ઉપર હાથ મૂકીને ફેથફુલી આંગળી ઊંચી કરજો. 7-8-10 જણા છે. એટલે હવે તમારા ક્લાસ 3 અને ક્લાસ 4 એમ્પ્લોય તમને એના દીકરા કે ભત્રીજાના લગ્નનું આમંત્રણ આપે ને, ત્યારે અડધો કલાક ત્યાં સ્પેન્ડ કરજો. ધેટ બોન્ડિંગ એ તમે એક શોમાં જોશો, અહીંયા સંત પરમ હિતકારીમાં, જે અમને તમે રાઈટ વે અહીંયા દેખાડશો. એ સંત પરમ હિતકારી શોમાં તમે જોજો કે પ્રમુખ સ્વામી મહારાજ કેવા નાના નાના ઘરોમાં ગયા છે. Intense hard work is my point number 3 for the growth story. Pramukh Swami Maharaj at the age of 51 he started his career. 51 વર્ષની ઉંમરે તો કરિયર ચાલુ થઈ, કારણ કે ગુરુ પદે આવ્યા in 1971. 51 વર્ષની ઉંમર પછી he traveled to 60 countries and 18,000 villages, towns and cities. 18,000 ગામો અને શહેરોમાં ગયા. From 51 age to 95. Again, after the age of 51, he personally visited 3.5 lakh homes for the betterment of people, de-addicting them, culturing them, inspiring them to send their kids to school in deep Adivasi villages. You would be surprised to know that we have seen Pramukh Swami Maharaj at the age of 75, 78 and 80 with his own eyes at 11:30 p.m. sitting in Adivasi hutments and culturing them. A true intense hard work. લોકો એમને પત્ર લખતા હતા, વ્યક્તિગત પ્રશ્નો હોય, પારિવારિક પ્રશ્નો, એની માટે એવા 7.5 lakh letters answered in a span of 45 years at an unbelievable average of reading and answering more than 70 letters a day without a Sunday for 45 years. કાલે સવારે તમે ઓફિસ જાઓ, tomorrow Monday is a big working day and you go to your office and you open your office mailbox and you have to answer 15 mails before lunch. તો શું થાય તમારું? એમને ગાડા થઈ જાવ ને. પ્રમુખ સ્વામી મહારાજે રોજના 70 લેટર્સ વાંચવાના, રિસ્પોન્સિબલ આન્સરિંગ. ઇન્ટેન્સ. આ બધું ફિગર્સ આફ્ટર ધ એજ ઓફ 51 છે. આફ્ટર ધ એજ ઓફ 51 એટલે માણસ ધારે તો કેટલું કામ કરી શકે છે એ ખ્યાલ આવે. બધા એકબીજાને કહે છે કે આને કહો કે if you want to have a growth story, intense hard work but with ethics.
એથિક્સ નોર્મ્સ એન્ડ ડિસિપ્લિન્સને ચૂકીને નહીં.